મુરબ્બીઓ અને મિત્રો, આપણા જૂની પેઢીના લોકો એક બહુ સરસ કહેવત કહેતા હતા કે દિવાળી દિવાળી, દિવાળી સાથે પ્રકાશ, દીવા, ધર્મ અધર્મ, ઉત્સાહ, ઉમંગ, નવું વર્ષ જેવી અનેક વાતો જોડાયેલી છે. અને એમાં સૌથી અગત્યની આ છે, સામાન્ય રીતે આ દિવાળી એક ઉત્સવની પણ જીવનનો રૂઢિપ્રયોગ પણ બની ગઈ છે. કોઈ સારું કામ થાય, કોઈ સફળતા મળે, કોઈ નવી વસ્તુ મળે, નવા દિવસ આવે તો આપણે એને તરત દિવાળી આવી એમ કહીએ. અને તેથી ઊંધું હોય તો હોળી પણ. આ દિવાળી આજે આપણે ત્યાં બંને અર્થમાં ઉજવાશે. એટલે કે પરંપરાગત રીતે, એટલે કે જે એનો દિવસ છે, જે અમાસ છે, વર્ષનો જે છેલ્લો દિવસ છે, નવી નૂતન પ્રભાની પૂર્વ સંધ્યાઓ છે, એ દિવાળી તો ઉજવાશે જ. પણ આપણા ઘડિયાઓએ કહેલી દિવાળી એવી દિવાળી પણ ઉજવાશે. કારણ કે ખરા અર્થમાં આજે આપણે મન ચંગા થવાનું છે. આપણી આ નાનકડી કથરોટમાં ગંગા આવી છે. માટે સામાન્ય રીતે શાહબુદ્દીન રાઠોડની જે ઓળખ છે એ તો પેલા હાસ્યકાર તરીકેની છે. પણ મિત્રો એ જાણી લેજો કે દુનિયાને સૌથી વધુ કોઈ મૂર્ખ બનાવતું હોય, વાચકને, શ્રોતાને, દર્શકને જે સૌથી વધારે પ્રમાણભાન ભૂલાવીને, અસમંજસમાં મુકાવીને, ઉલ્લુ બનાવીને આપણી ઉપર બરાબર કટાક્ષ કરીને, જોક કરીને, પાછો આપણને પણ એમાં ઇન્વોલ્વ કરીને હસાવે, મૂર્ખ બનાવે, આપણને ખબર પણ ન પડે. પેલું એક નકામું રૂપક છે, પણ નથી કે ફલાણું લગાવેલું ખંજર હોય તો મારે તો ખબર પણ ન પડે. બરાબર એવી ઘટના કોઈ પણ હાસ્યકારના હાસ્યમાં પણ હોય છે. દેખીતી રીતે પોતાની જાત પર હસતો હોય. અમારા એક મિત્ર ને, અમારા એક કાકા ને, અમારા પત્ની ને, અમારા પડોશી ને, પેલો ડ્રાઈવર ને, એમ કરતો કરતો એ સમાજના સર્વનામોનો ઉપયોગ હકીકતમાં આપણા માટે કરતો હોય છે. એની જોડે એવો એક જાદુઈ દંડો હોય છે, ઈશ્વર જેવો, કે જે દેખાતો નથી પણ લાગે છે ખરો. એ સીધી રીતે આપણને મારતો નથી, પણ ક્વિનાઇલ કોટેડ માર એનો હોય છે, સુગર કોટેડ ક્વિનાઇલ જેવો માર એનો હોય છે. આવો હાસ્ય સર્જક એ અનેક રીતે હાસ્ય સર્જતો હોય. એ સ્થૂળ રીતે પણ મિમિક્રી કરીને, ચેનચાળા કરીને, અંગ અભિગમથી હસાવતો હસાવતો આપણને આનંદની દુનિયામાં લઈ જાય. એ શબ્દથી પણ હસાવે, એ નિશબ્દથી પણ હસાવે. કેટલીક વખત મૌનનું પણ એક અદ્ભુત એવું, હાસ્યકાર કંઈક વસ્તુ બોલે ને પછી અડધેથી છોડી લે ને ચૂપ થઈ જાય. જેટલાથી હસાય એટલા એ સમયે હશે, ન હસાય એટલા થોડી વાર પછી જ્યારે જ્યારે સંજોગ આવે ત્યારે ત્યારે હશે. આવી રીતે આવા હાસ્યકાર તરીકે 50 વર્ષથી આપણને જે એક કક્ષા જાળવીને હસાવનારાઓમાંના ગુરુ સ્થાને બેઠા હોય એવા ગુજરાતી ભાષાના કોઈ હોય તો તે શાહબુદ્દીન રાઠોડ છે ને. એ ઓળખ તો આપણી જોડે છે. એટલે મારે એ હાસ્યકારની તમને વાત નથી કરવી. મારે એ નથી કેવું કે શાહબુદ્દીન 1937માં જન્મ્યા હતા. આપણે એ જાણવાની જરૂર નથી કે થાનગઢના વતની છે, એ BA અને B.Ed થયા છે, એ બાજુની કાબરણ સ્કૂલમાં અને પછી થાનગઢ હાઈ સ્કૂલમાં શિક્ષક અને પછી આચાર્ય હતા. એવું જાણવાની આપણે શું જરૂર છે? મારે એમની જે ઓળખ આપવી છે એ જુદા પ્રકાર, અને એ ઓળખ એ છે કે આ હાસ્યકાર
હકીકતમાં મેં કહ્યું એમ છુપાયેલા ફિલસૂફ છે, અનસંગ હીરો છે, ફિલસૂફ તરીકેનો અપ્રકાશિત એવું રત્ન છે. અને એ એટલા માટે છે કે મૂળે એ શબ્દ બ્રહ્મના, શબ્દના ઉપાસક છે. શબ્દ જોડે તો અનેક ભાવ છે, એમાંનો એક તે હાસ્ય નામનો રસ છે. પણ એ જીવનની બધી જ અમંગળ ઘટનાઓ, દુઃખો, તકલીફો, પીડાઓ, યાતનાઓને શબ્દના માધ્યમથી પેલા રસમાં ઝબોળીને આપણને આપે છે. અને તમને નવાઈ લાગશે કે શબ્દ સાથે એમને જીવનમાં બીજું કોઈ અભિન્ન તત્વ હોય તો તે અભિનય છે. આ નાટકના માણસ. આપણને એ નવાઈ લાગશે કે એમણે નાટકની શરૂઆત શાહબુદ્દીન રાઠોડ, થાનગઢના વતની, દુનિયા ફરેલા, આખા રાજ્યમાં અને દેશ દુનિયામાં જાણીતા, જેને સૌરાષ્ટ્ર જેવા દૂર પ્રદેશમાં અહીંથી બેઠા છે, તો એમણે મને એ કહેતા અત્યંત આનંદ થાય છે કે જીવનમાં 1958માં એમણે પહેલી વખત નાટક કરવાની શરૂઆત નડિયાદથી કરી હતી. આ શાહબુદ્દીન નડિયાદની કલામંદિર સંસ્થા, એનું રખેવાળ નામનું નાટક. અને તમને બધાને શાહબુદ્દીનનો પરમ મિત્ર તો ખબર જ છે ને? કયો? ચંદ. હા, તો એની સાથે થઈ અને એમણે આ રખેવાળમાં અભિનય કરેલો. અને એ પછી નાટ્ય સર્જક તરીકે, નાટ્યકાર સામે આ બહુ મોટો એક પડકાર હોય છે. એને એક કાલ્પનિક દુનિયા મારફતે આપણને વાસ્તવિક દુનિયા બતાવવાની હોય છે. બીજા કોઈ પણ સર્જક કરતા, નિબંધ લખો, નવલકથા લખો, વાર્તા લખો, એના કરતા નાટ્યકાર જોડે બે મીડિયમ છે, બે માધ્યમો છે, ભાષા પણ છે અને રંગભૂમિ પણ છે. એની ઉપર એને અભિનય કરતા કરતા આ વાત આપણને પહોંચાડવાની છે. અને આ એવો મોટો નાટ્યકાર છે કે 1858માં એમણે રખેવાળ તો ભજવ્યું, પણ પછી 59માં એમણે મુસાફિર નાટક, 60માં એમણે આજ અને કાલ, અને પછી તો સુરત દાદાનો ભોગ, કરમની કઠણાઈ, માંગડાવાળો, શિક્ષણનું સર્જન, ઇન્સાનિયત, એવા અનેક નાટકો એમણે લખ્યા અને જે બહુ સફળ રીતે ભજવાયા. આ નાટ્યકાર શાહબુદ્દીન રાઠોડ આપણને ખબર નથી. આ ફિલસૂફ શાહબુદ્દીન રાઠોડ આપણને ખબર નથી કે જે એક તરફ નીત્સેને, બીજી તરફ રજનીશને, ત્રીજી તરફ અબ્રાહમ લિંકનને, ચોથી તરફ ગાંધીજીને, પાંચમી તરફ પોતાની શાળાના નાનકડા પટાવાળાના ભૌતિક જીવનમાંથી ઝબુકતા એવા સામાન્ય ફિલોસોફીને એ બહુ સરસ રીતે આપણી સમક્ષ સહજતાથી રજૂ કરે છે. બરાબર કોઈ એકદમ અઘરું અપાચ્ય એવું પીણું આપણે કેમ ઘૂંટડે પીતા હોઈએ છીએ, જોડે કે શું ખાતા એમ આ ઘૂંટડે પીએ તો એનો નશો ચડે, એવું એમનું આ ફિલસૂફી ભર્યું હાસ્ય છે. આ હસતા ફિલસૂફે જીવનમાં એક કામ નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી અને એમને કરવું નહોતું. એમણે કહ્યું છે કે આ મારે ક્યાં કરવું હતું, અને તે લખવાનું કામ, અને એ તે હાસ્ય નિબંધ લખવાનું કામ. મારે લખવું નથી એવું કહીને એમણે માત્ર 10 નિબંધ સંગ્રહો આપ્યા છે. અને એ નિબંધ સંગ્રહના નામ છે મારે ક્યાં લખવું હતું. લાખ રૂપિયાની વાત, દેવું તો મર્દ કરે, મારો ઘરેડો ક્યાંક ખોવાયો છે. હાસ્યનો વરઘોડો, અણમોલ આતિથ્ય, હસતા હસાવતા, દુઃખી થવાની કળા અને સજ્જન મિત્રોના સંગાથ. એ કહે છે કે હું તો એક સમય એવો હતો કે જ્યારે હાસ્યના કમ્પાર્ટમેન્ટમાંથી પણ ઉતરી ગયો, પણ મને ઉતરતા સહેજ વાર લાગી. મને ખબર નહીં પડી કે હવે મારે ઉતરવાનું છે. બધાને એવું વાર લાગે, એ સચિન તેંડુલકર હોય કે શાહબુદ્દીન રાઠોડ નક્કી કરતા કે હવે મારે ઉતરવાનું છે. અને પછી એમણે જોયું કે મારે ઉતરવાનું હતું ને, આ ગાડી તો ઉપડી. એટલે ચાલુ ગાડીએ એ દોડતા ઉતર્યા હાંફળા હાસ્ય સર્જનના કમ્પાર્ટમેન્ટમાંથી. તો બાજુના કમ્પાર્ટમેન્ટમાં આપણા બહુ મોટા લેખક હરીન્દ્ર દવે બેઠા. હરીન્દ્ર દવેને તો કે આ કોઈ માણસ બિચારો દોડતો આવે છે અને ગાડીમાં એને ચડવાનું છે ને ગાડી ચૂકાઈ ગઈ છે ને એને તો ડાફોલિયા મારે છે, એને ખબર નથી કેમ ચડવું. ધડાક કરતા એમનો હાથ પકડીને બાજુના કમ્પાર્ટમેન્ટમાં ખેંચી દીધું. અને તે કમ્પાર્ટમેન્ટ તે અખબારી કોલમ.
અને એ કટાર લેખો શરૂ થયા. ફૂલછાપ, જન્મભૂમિ, ત્યાંથી માંડીને ગુજરાત સમાચાર સુધી મારે ક્યાં લખવું હતું એમ કહેતા કહેતા આપણને સૌને છેતરતા પેલા ફિલસૂફીને એક સુગર કોટેડ એવા પદાર્થ સાથે આપતા સૌથી અગત્યની વાત મને જે સૌથી વધારે ગમતી શાહબુદ્દીન રાઠોડની, એમના વિશે એક વાત બહુ કહેવાય ગઈ કે કક્ષા જાળવીને. હાસ્યમાં કક્ષા જાળવવી અઘરી છે, કારણ કે હાસ્યનું કામ જ લપસનું છે. એ કહે છે કે મદારીની ખરી કળા એના વાંદરાને નચવવામાં નથી. કોઈ મદારી એના વાંદરાને નચવી જાય ને તો સમજવું કે આ એની આવડત નથી. મદારીની ખરી કળા એના વાંદરાને કંટ્રોલ રાખવામાં છે. કઠોળામાંથી મરચું કેટલું નાખવું, મીઠું કેટલું નાખવું એ બહુ અગત્યનું છે. મીઠું હોવું એ અગત્યનું નથી. એમ હાસ્યને પણ કયા પ્રમાણમાં, કઈ કક્ષામાં, કેવી રીતે આપવું, એક કક્ષા જાળવીને આપવું એ સહેલી વાત નથી. એ બહુ સરસ વાત છે, બહુ મોટી વાત છે, અને બહુ સરસ રીતે આપણે ત્યાં એ શાહબુદ્દીનભાઈ માટે કહેવાય પણ છે. પણ એનાથી પણ એક મોટો બીજો વિશેષ જે મારે છેલ્લે શાહબુદ્દીનની ઓળખાણમાં કહેવો છે તે કે સામાન્ય રીતે હાસ્યકાર, મિમિક્રી મેન, હાસ્ય સર્જક, હાસ્યનો વક્તા, વ્યાખ્યાતા, એનો કોઈ એક્ટર, એ હસાવવા માટે જાતના કેવા ભાવો ઉત્પન્ન કરે છેતરવા માટે. બને કે એ ચેંચાળા કરે નહીં તો એ ગંભીર થઈને પણ હસાવે, અથવા તો એ એકદમ શાંત રસમાં જઈને હસાવે, એ શૃંગારમાં જઈને હસાવે. આ મેં એવા સર્જક જોયા. એના માટે શબ્દ કહેવાયો છે આસન સે મત ડોલ. એ પોતે જાણે સાવ નિર્લેપ હોય, પોતાને જાણે કઈ છે જ નહીં, સાફ કાંઠી ઉતારે એમ આ પોતાની વાતને ઉતારીને આપણી આગળ આપે. અને આવી રીતે હજારો આંખો અને કરોડો દાંતો હસતા હોય ને તો આમ ગંભીરતાથી બેસી રહેવું જાણે કઈ બન્યું જ નથી. અને એ રીતે આપણને વનેચંદના વરઘોડામાંથી માંડીને શિક્ષકોના બારોટિયા સુધીની સફર કરાવવી એ કઈ નાની સૂની વાત નથી. આપણો આ અર્થમાં આજે ખરેખર દિવસ વળ્યો છે, જેનું વરસ સુધરે, એનું જીવન સુધરે. આપણને આવો સરસ લાભ આ ગ્રંથના રસ્તે મળ્યો છે. તો 76 વર્ષે થાનગઢથી ટ્રેનમાં આવવાનું, પછી ટ્રેન 2 કલાક મોડી હોય તો સ્ટેશને બેસી રહેવાનું. નડિયાદના સ્ટેશને છેલ્લા ડબ્બે ઉતરે તો 2 બેગો પકડીને, અમે તો કહ્યું હોય કે અમે દરવાજે ઉભા રહીશું, તો 1.5 કિલોમીટર ચાલીને રાત્રે 10 વાગે ઉતરવાનું બેગો પકડીને. પછી ક્યાં ભાઈ કોઈને હોટલ નહીં શોધવાની, જે કંઈ મિત્ર હોય એને ત્યાં રહેવાનું. આ બધું તો ઠીક, શાહબુદ્દીનભાઈ આવશો એમ ફોનથી પૂછીએ તો તરત હા કહી દેવાનું. અને પછી મને પત્ર લખો, મને પુરસ્કાર કેટલો આપશો, મને લેવા કોણ આવશે, મારે આવવાની સગવડ શું, આવી કોઈ વાતની પૃચ્છા નહીં કરવાની. આપણે તકેદારી રાખીને પૂછીએ તો આપણને મીઠો ઠપકો આપવાનો કે ભાઈ હું આવું છું મારી ઘર છે, તમે પૂછપૂછ ન કરો. આ કઈ નાની સૂની વાત નથી. 75 વર્ષ પછી જીવનમાં આવી કોઈ જરૂર નથી. અને જો જરૂર હોય તો એનું એક જ કારણ છે કે સો મસ્ટ ગો ઓન. અને એ સો મસ્ટ ગો ઓનની ફિલસૂફી સાથે આજે આપણી વચ્ચે મુરબ્બી શાહબુદ્દીનભાઈ ઉપસ્થિત છે. આપણે સૌ આપણી પરંપરા મુજબ આપણા તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરી અને એમને વિનંતી કરી છે આ પંથની આપણને સફર કરાવે. મુરબ્બી શાહબુદ્દીનભાઈ. આંખો મળી છે આજ, કદી દિલ મળી જશે, રસ્તો મળી ગયો છે તો મંજિલ મળી જશે. રોકાઈ જાઓ ઉર્મિઓ મારા હૃદયમાં, ઘર દોસ્તનું મળ્યું છે તો મહેફિલ મળી જશે. માઇક ટેસ્ટિંગ માટે બોલું છું.
કોર્ટમાં વકીલ સાહેબે ઊભા થઈને દલીલ કરી કે મારા આશીરને પાડી દેવામાં આવ્યો, એના પર લાકડીઓના પ્રહાર કરવામાં આવ્યા, એને મારવામાં આવ્યો, લોહી લોહાણ હાલતમાં તે રસ્તા પર પડ્યો છે. તો અશીલ એ વખતે રોવા માંડ્યું. મેજિસ્ટ્રેટ કે તમે અત્યારે શું કામ રોવો છો? તો કે મને આટલો બધો માર્યો હતો. સાહેબે દલીલ કરી ત્યારે મને ખબર પડી. એટલે મને હું અસિતભાઈનું સાંભળતો પ્રવચન, પણ એ સાંભળ્યા પછી મને ખબર પડી કે આપણામાં આટલા બધા સદગુણ છે. બહુ સીધી વાત છે, પણ નડિયાદનો ઉલ્લેખ કર્યો એ વાત બહુ સાચી. થાનમાં પરશુરામ પોટરી ને હિસાબે 62 વર્ષ ગણેશોત્સવ આવ્યો. બહુ મેં ગણેશોત્સવમાં કાર્યક્રમ આવ્યો. પૂનાઈ જે 1882માં લોકમાન્ય ટિળકે આની શરૂઆત કરી, અને જ્યાં જ્યાં મહારાષ્ટ્રનો છે અહીંયા ગણેશોત્સવ થાય. એટલે અમારા ગામ વચ્ચે 2 તળાવો છે, થાન ને પાદર. છોકરો હાલતા શીખે એની હારે તરતા શીખે, અને તરતા શીખે એની હારે અભિનય કરતા શીખે. કારણ કે નાના બાળકોના કાર્યક્રમો યાદ હતા. એમાં નડિયાદ કલા મંદિરનું ગોવિંદરામ વ્યાસ એમણે લખેલું નાટક રખેવાળ એ પુસ્તક હાથમાં આવ્યું. એટલે અમને ભણતા ત્યારે અમારા કાર્યક્રમો તો ત્યાં ગણેશ ઉત્સવમાં થતા. થાનની પહેચાન હોય ને તો 62 વર્ષ ચાલેલો ગણેશ ઉત્સવ, 54 વર્ષ ચાલેલો નવરાત્રિ મહોત્સવ, 9 થી 10 રામચરિત માનસ, પછી કલાકારના કાર્યક્રમો, વિદ્વાનોના પ્રવચનો, સંતોની સંતવાણી, એમ 55 વર્ષ. એટલે અમે 56માં રખેવાળ ભજ્યું, 57માં એમનું ગોવિંદરામ વ્યાસ સૈનિક નાટક ભજ્યું. સ્ત્રી પાત્રો વગરના નાટકો મળતા નહીં. એટલે મને વિચાર આવ્યો કે આપણે લખી નાખીએ. મુસાફિર નાટક મેં લખ્યું, અમે ભજ્યું. પછી 2 સ્ત્રી પાત્રો મળ્યા એટલે કરમની કઠણાઈ લખ્યું. પછી આજ અને કાલ લખ્યું. એ ગુજરાત રાજ્યમાં પ્રથમ આવેલું નાટક. અને સુરજ દાદાનો ગોપ એ પ્રથમ આવેલું. ઇન્સાનિયત એની તો વાત કરી ને તો હું બીએડમાં હતો. પછી 62માં માંગડાવાળો એ જેને આક્રમણ કર્યું ત્યારે ભંડોળ એકત્રિત કરવા લાગ્યો. એટલે આ રીતે મારો લેખનનો સંબંધ 56થી. પ્રકાશકોને કીધું ગુજરાત રાજ્યમાં પ્રથમ આવેલા નાટકો છે. તો કે નાટકોનું પુસ્તક ખરીદીને વાંચવાવાળા કેટલા, એટલે ન છપાણા. પુસ્તક ન છપાણા. એટલે મારો પણ સ્ટેજ સાથેનો મારો સંબંધ આ રીતે જળવાય. 54 વર્ષ નવરાત્રિ મહોત્સવ આવેલો અને થાનમાં 70 વર્ષથી વોલીબોલ રમાય. મારી દીકરીઓ થાનની હોય ને એટલે એડમિશન કોલેજમાં મળી જાય. કંસાગરા મહિલા કોલેજમાં થાન વોલીબોલ રમો તો હા આવો. મારી 2 દીકરીઓને આ જ રીતે એડમિશન મળ્યું. અને 40 વાર રાષ્ટ્રકક્ષાએ રાજ્ય કક્ષાએ. હમણાં જ 18-19-20 વોલીબોલ ટુર્નામેન્ટ હતી. 29ની 28 વર્ષથી અમે કરી છીએ. આ 29મું વર્ષ એનું અમે પૂરું. સાહેબે 2 કલાકની વાત કરી ટ્રેન મોડી. 15 તારીખે મારે મસ્કત 16મીનો મારો પ્રોગ્રામ. થાન ઇન્ટરસિટીમાં મારે અમદાવાદ આવવું. અમદાવાદથી ખાનની ફ્લાઇટ હતી. સ્ટેશન ગયો ત્યારે ખબર પડી કે ઇન્ટરસિટી ટ્રેન જ કેન્સલ થઈ. બોલો. મારા દીકરાને કીધું ભાઈ મૂકી જાય અમદાવાદ. એટલે અમદાવાદ મૂકી. ફ્લાઇટ તો અમારી 8 વાગ્યાની, એન્ટ્રી 6 વાગે મળે. પણ એક જણો કે હું અહીંયા રહું છું ને ત્યાં જાઉં છું, ગયો તો તમને લેતો. એને મને 4 વાગે પહોંચાડ્યો. કોકના વાહનમાં જાઉં એટલે એની અનુકૂળતા પ્રમાણે જવું.
6 વાગ્યા સુધી ઓલા કીધું બહાર બેસો પછી અંદર જવાય. અને અમદાવાદથી મસ્કતની ફ્લાઇટ એટલે પકડી હતી કે ડાયરેક્ટ ફ્લાઇટ છે. એના બદલે મુંબઈ ગયા તો અમને જાણ કરી કે હવે તમારે એરક્રાફ્ટ બદલવાનું. એટલે ડાયરી લખવાની મને 1 જાન્યુઆરી 1961થી ટેવ છે. મેં ડાયરીમાં નોંધ કરી કે જીવનમાં બધું આપણી અપેક્ષા પ્રમાણે બનતું નથી. અને અમે તો છે ને જીવનમાં પહેલો અનુભવ કર્યો કે અપેક્ષા દુઃખો સર્જે છે. અને પછી ખબર પડી કે આ ભગવાન બુદ્ધે કીધું. ભગવાન બુદ્ધે આ કીધું. આ જુદા જુદા ક્ષેત્રોના આટલા બધા મહાનુભાવો છે. દુઃખનું કારણ શું છે તમને ખબર છે? જે છે તેની અવગણના અને જે નથી એની ઝંખના. આ દુઃખનું મૂળ છે. Dissatisfaction with what you have and desire for what you have not is the cause of your suffering. અને આ 2600 વર્ષ પહેલા ભગવાન બુદ્ધે આ વાત આપણા દેશને સમજાવી. આજથી 43 વર્ષ પહેલા મને એવો વિચાર આવ્યો કે મર્યાદાનો સ્તર ઊંચો રાખી આખું કુટુંબ મારે બેન માણી કે એવું હાસ્ય સાહેબ અને રજૂ કરું. એ આ 41 વર્ષથી ચાલતો પ્રયાસ માત્ર છે. આ એક પ્રયાસ જ છે. અને બહુ જ સમજદાર વર્ગ છે. આ તો સાક્ષરોની ભૂમિ છે. ગોવર્ધન નામજી જેવા પ્રમુખ હતા એમ સાહેબે વાત કરી. તો અને હું પાછો અનેક વાર આવી ગયો છું નડિયાદ. પહેલી વાર આવું આ પુસ્તકાલયના ઉપક્રમમાં સાહેબે ગોઠવ્યો હતો કાર્યક્રમ. પણ એ ટાઉન હોલમાં ચંદ્રકાંત બક્ષી મિત્ર મારા મુંબઈના મેયર હતા. હું એને ફોન કરું ને તો મને પહેલી સૂચના એ આપે કે તમે ફોન બંધ કરશો હું તમને જણાવી દઈશ. પછી મને એક વાક્ય કહેતા કે આજકાલ વાત કર્યા જેવા માણા ક્યાં રહ્યા. હવે હેતુ હતા હાલ્યા ગયા ને ઘાયલ ઘરમાં રહ્યા. સાજણ તમારી શેરીએ અમે ગળીને ખાતર થયા. ક્યાં જઈને સમજાવ સજણ તમારા સ્નેહમાં સુકાણા અમ શરીર એક પાપી નૈણા ન સુક્યા કીધું બરબર લાવ્યા દેવું. લકડી જલી કોયલા ભયા કોયલા જલા ભાઈ ખાક મેં અભાગી રહેસી જલી કોયલા ભાઈ ન રાખ. જો આમ દોહા જે હોય છે ને અમારે એની પંક્તિઓ તો 2 જ હોય પણ આમ હોમર નીકળી જાય કાળજા. રાધા એમ કે છે કાગડાને કે કાળજું કાઢીને ભોંય ધરું લઈ કાગા ઉડી જા. માધવ બેઠા મેળીએ ઈ ભાળે એમ ખા. કાળજું કાઢીને ભોંય ધરું લઈ કાગા ઉડી જા. માધવ બેઠા મેળીએ ઈ ભાળે એમ ખા. તો વેદના રાધાની છે. રાધાની વેદના તો દુનિયાએ જાણી પણ માધવની વેદના અજાણી. હૈયાના નોખમાં હાંગરીને રાખી હોઠ પર કઢીએ આણી. આ રાધાની વેદના તો દુનિયાએ જાણી. તો આમાં એક જ દાદા માત્ર વિરહનો એક જ ભાવ છે પણ કેટલી રીતે વ્યક્ત થયું. હિન્દીમાં છે એવા દોહા કાગા જબ તુમ ખાયો ચુન ચુન ખાયો માંસ દો નૈના મત ખાયો મોહે પિયા મિલન की आस. બીજી બેરણી એમ કે છે કે કાગા નૈન નિકાલ દો જો પીયું પાસ ले जाए पहले दर्श दिखाए કે फिर લીજો ખાય. તો એક વાત એ છે કે આવું સાંભળવા વાળો વર્ગ હવે ઓછો થતો જાય. પણ એની સામે એક વાત છે કે સારું રજૂ કરો, સારું બોલો કે સારું લખો તો એને સાંભળવા વાળો વાંચવા વાળો વર્ગ તો છે પાછો. ભલે નાનો છે પણ એનું નામશેષ નથી થયો છે. અને સમાજનું મૂલ્યાંકન એમાં રહેતા કલાકારો, વૈજ્ઞાનિકો, સાક્ષરો, લેખકો, ફિલસૂફો, ગણિતજ્ઞો, સંગીતાચાર્યો એના ઉપરથી થાય.
રિયાદમાં કેટલા કેટલા થઈ ગયા અનુભવ એના ઉપરથી આ ગામનું મૂલ્યાંકન થાય. તો અને ડાયા માણસો લઘુમતીમાં જોયો, ચોપાટીમાં હજારો ભેગા થાય ને એવરેસ્ટમાં તો કોક જ જાય. ચોપાટીનું માધ્યમ ઘટતું નથી, ઓનું વધતું નથી એવું કાંઈ. એટલે સમજદારોનો વર્ગ ઓછો હોય છે, પણ મુશ્કેલી ક્યાં હોય? બનાર શું કહેતા મૂર્ખાઓ જે રહ્યા ને એનો વિશ્વાસ તૂટતો નથી અને બુદ્ધિમાનો શંકા કુશંકામાંથી ઊંચા નથી આવતા. એનો મને કે મૂર્ખમાં અને બુદ્ધિમાનમાં એક જ ફરક હોય છે કે તમે કંઈક વિધાન કરો ને એની સામે બુદ્ધિમાન તરફ દલીલ કરે અને મૂર્ખાઓ એ સ્વીકારી. મેં કીધું આ તમે જે વિધાન કર્યો છો એ તમે તો સ્વીકારો છો ને? મને કે હા હું સ્વીકારું છું. કેવું કીધું? એટલે પાયામાં મેં ગાંધીજીની વાત સ્વીકારી. હાસ્યમાં ગાંધીજી એમ કીધું કે મારામાં હાસ્યવૃત્તિ ન હોત ને તો મેં આત્મહત્યા કરી હોત. મારામાં હાસ્યવૃત્તિ ન હોત તો મેં આત્મહત્યા કરી હોત. ગાંધીજીની વાત યાદ રાખ્યા છે. બીજી વાત કે ગંભીરતા વગરનું હાસ્ય અને હાસ્ય વગરની ગંભીરતા બે વ્યસ્ત છે. એટલે સુરેશ દલાલ લખ્યું ને મારા પુસ્તકના અને એને પૂછ્યું સુરેશભાઈએ મને કે શિક્ષણ અને હાસ્યનો સુમેળ કેવી રીતે સાધ્યો? મેં કીધું મેં શિક્ષણથી હાસ્યને ગંભીર બને અને હાસ્યથી શિક્ષણને હળવું બને. એટલે આમ સમન્વય જળવાઈ ગયો. એટલે આ પત્રકારો પૂછે મને કે તમારું નામ શાહબુદ્દીન ને અટક રાઠોડ, તમારી જાતિ કઈ? એટલે હું કહું નર જાતિ. પણ એમાં ઊંડી વાત એ છે કે મંદિર મસ્જિદ गिरजा घर को बांट लिया भगवान को, जमी आसमां को भी बांटा, मत बांटो इंसान. એટલે હિન્દી હૈ હમ વતન હૈ હિન્દુસ્તાન હમારા. આટલી વાત પૂરતી છે. ફળમાં તમને શું ભાવે? ઉધાર મળે ત્યાંથી કેસર કેરી કરી, પછી કેળાથી ચલાવે. તમારી પત્નીના સ્વભાવ વિશે કંઈ કહ્યું છો? મેં કીધું ના હું ન કહી શકું, પણ હું સહનશીલ છું એવી તમે નોંધ કરી. મસ્કતની વાત કરું, 16 તારીખે અહીંયા પહોંચ્યો. હું 1987માં હોઉં પહેલો મસ્કત ગયો, પછી 2001માં ગયો, પછી આ 2013માં. ચંદ્રકાંત ચોથાની ગુજરાતી સમાજના છે સેક્રેટરી મને કે 2001માં આવ્યા ને 13માં તમારામાં કંઈ ફેર નથી પડ્યો, તમે યોગ કરો છો? મેં કીધું ના, પરિવારથી વિયોગ રહે છે. અને પારકા ઘરે ઉત્તમ પ્રકારના ભોજન કર્યા હોય, ઘરે પાછું ડાયટિંગ કર્યું. મને પૂછે ને તંદુરસ્તીનું રહસ્ય, ભાઈ આ રહસ્ય. પણ ડૉક્ટર આલ્બર્ટ સ્વાઇટ્ઝર કહેતા કે વણથંભી સક્રિયતા અને હળવી રમૂજ વૃત્તિ એમાં જીવનની સાર્થકતા છે. અને બહુ ઊંડી વાત છે. વણથંભી સક્રિયતા 78માં વર્ષે આટલી દોડધામ કરવાની મને જરૂર નથી, પણ સક્રિય રહેવું એમ. આજે જ હું પાછો જવાનો છું. 8મી બાંબર છે, 9મી પાછો ગાંધીનગર છે, વળી 11મી વડિયા જવું છે. પણ સવારમાં ઉઠો તો તમારી સામે કામ આવું. એટલે એક ઉદ્દેશ છે. ફેડરિક નીટ્સે કહેતા શેના માટે જીવવું એટલી તમને ખબર હોય પછી જીવવામાં તકલીફ નહીં પડે. પછી માણસ જીવશે ગમે એમ કરે. માણસને એ ખબર નથી હોતી ને આ બધા ભેગા થયા ભાઈઓ, બહુ તમને આનંદ અત્યારે આવતો હોય છે.
એનું કારણ શું છે ખબર છે? હૃદય જ્યારે પ્રેમથી ભરેલું હોય ને ત્યારે મન ખાલી હોય. મન જ્યારે ભરેલા હોય ને ત્યાં હૃદય ખાલી હોય. આપણા જીવન એવા થઈ ગયા, મન જ ભરેલા. खबर नहीं निकले थे कहाँ जाने के लिए पहुँचे हैं कहाँ मालूम नहीं दिन रात भटकते कदमों को मंजिल का निशा मालूम. એટલે સીધી વાત એ છે કે જીવનમાં એવી સ્થિતિ આવે જ્યારે તમે નિર્ણય જ ન કરી શકો શું કરવું, ત્યારે એક જ વાત અપનાવવા જેવી છે, ફોલો યોર હાર્ટ. Your heart is in left, but it is always right. ભલે ડાબી તરફ હોય પણ હોય સાચું. Your heart is in left, but it is always right. હૃદયને અનુસરો. એક જણો મને કે સારા કામમાં થોડાક પૈસા વાપરવા શું કરવું? મેં કે જેના ઉછીના લીધા એને દઈ. આ સારામાં સારું કામ, પણ શાંતિથી તમે વિચારો ને તોય વાત સાચી છે. પીપા પાપન કીજીએ પુण्य किया सो बार, जो किसी से ना लिया तो दिया सो बार. એવું તો મર્દ કરે. મેં પુસ્તક લખ્યું છે પણ દેણા ઉપર PhD કરી શકું એટલો મને અનુભવ છે. એટલે પછી અબ્રાહમ લિંકન, ઓલિવર ગોલ્ડસ્મિથને જેના જેના ઉપર દેણા હતા, ટ્રુમેનને, એ બધાના, માર્ક ટ્વેઇન, તો આ બધાના જીવનમાંથી લઈ મેં આખું સંકલન કરી લખ્યું. સો મસ્ટ ગો ઓન ઉપર મારે વાત કરવાની, પણ આવી પૂર્વ ભૂમિકા જરૂરી. અને અમારી ગામની વિશિષ્ટતા એ કહી દઉં, 43,000ની વસ્તી છે, 250 સિરેમિક યુનિટ છે. માથાદીઠ આવકમાં ગુજરાતનો પ્રથમ નંબર અને ભારતમાં ત્રીજા નંબરનું ગામ. નડિયાદ જે દીથી આવતા શીખ્યો તે દીથી દિનશા પટેલ સાહેબને જ્યાં હું રહું છું, રાત્રે સાહેબ મળ્યા, અમે સવારમાં ચા પાણી નાસ્તો કર્યો. એમાં આ સંબંધો આમ નામ અકબંધ રહ્યા. એટલે સાહેબને મેં કીધું મારે રહેવાની જમવાની કોઈ વ્યવસ્થા ન કરજો, હું અહીં રોકાઈ જઈશ. 43,000ની વસ્તી, 250 સિરેમિક યુનિટ. 1913માં સિરેમિક ઉદ્યોગ શરૂ થયો. 2013માં એને 100 વર્ષ પૂરા. ઉજવણી અમદાવાદમાં રાખી, એના ચીફ ગેસ્ટ તરીકે મને બોલાવ્યો. એનું પાછું એક કારણ છે, કચ્છનું અબડાસા તાલુકાનું સાંધવ ગામ, એમાં અમારો પરિવાર રહેતો. એમાં પ્લેગ ફેલાણો તો પરિવારના 13 સભ્યોમાંથી 11 ગુજરી ગયા. કચ્છ મૂકીને માનવ ક્યાં જવું છે એ નહોતું, જાઓ અહીં. દાદીમાં નાનું બાળક પહોંચી ગયા મુંબઈ. દાદીમાં બાળક એટલે મારા પિતા સિદ્દીકભાઈ અબ્બાસ, બહુ ગરીબ હાલત, પણ તોય એને જે સ્કૂલ ઓફ આર્ટમાં અભ્યાસ કર્યો. સિરેમિકના કોર્સ શરૂ થયા ને પહેલા જ વિદ્યાર્થી મારા પિતા હતા. આજે નામ છે એનું જે સ્કૂલ ઓફ આર્ટનું. એટલે એમને સ્વરાબ દલાલ નામના પારસી શેઠ થાનમાં ઉદ્યોગ કર્યો, એટલે થાન લઈ આવ્યો. ભારતભરમાંથી નિષ્ણાતોની પસંદગી થઈ. એમાં ફાયરિંગ ડિપાર્ટમેન્ટ માટે મારા પિતાની પસંદ. 500 માણસની ગામની વસ્તી, ગઢમાં ગામ આખું આવી જાય. 12 તળાવ, એક વાસુકીની જગ્યા, અને ત્યાં પોટ્રી થઈ. એટલે મારા પિતા અહીંયા આવ્યા. અને ત્યાં આવ્યા પછી એમણે લગ્ન કર્યા. એટલે મારી માતાનું ગામ થાન. એ અમારો પરિવાર વૈશ્વય આવ્યા. એની સ્કૂલમાં ભણતો, એમાં ને એમાં શિક્ષક તરીકે સર્વિસ મળી. 13 વર્ષ શિક્ષક રહ્યા, 25 વર્ષ આચાર્ય. આ જ ઉંમરના છોકરા છોકરીઓ બહુ મેં કામ કર્યું. હમણાં જ એક શિબિરમાં બધા જોવાની આવે, વી વોન્ટ ટુ ગેટ સક્સેસ ઇન અવર લાઈફ, વોટ શુડ વી ડુ? અમારે જીવનમાં સફળતા મેળવવી છે, અમારે શું કરવું? એ કીધું છે આ ઉંમરમાં હોય જ.
મેં કીધું લખો 3 વાક્ય. નો મોર દેન અધર, KNOW. No more than other, work more than other, expect less than other. વિલિયમ શેક્સપિયર. બીજાથી વધુ જાણો, બીજાથી વધુ કામ કરો અને બીજાથી ઓછી અપેક્ષા રાખો, જીવનમાં કદીએ નિષ્ફળ નહીં. અને આ જોયું મેં જુવાનનું દુઃખી થાય છે આટલા બધા, એનું કારણ એ છે કે બીજાથી ઓછું જાણતા હોય, બીજાથી ઓછું કામ કરતા હોય. જેને પૂછી કઈ ઓફિસમાં સર્વિસ કરો તો કામ કાંઈ નહીં, અને ઉપરથી મળી જાય. શું વાત હાલે નહીં. 22 દેશોનો મેં પ્રવાસ કર્યો છે, આવી માનસિકતા જોઈ નથી. 11 થી 5 ઓફિસના સમયમાં કોઈ મિનિટે બગાડતું નથી. એક્ઝેક્ટ ઓફિસ આવી જાય. આવડાએ ગીતાજીનો અભ્યાસ નથી કર્યો, પણ યોગ કર્મશુ કૌશલમ, અને જીવનમાં જોવા મળે. કર્મમાં કુશળતા, એનું નામ યોગ. પછી મને વિચાર એવો કે કૌશલમ એટલે શું? પણ કર્મ કરવું ને એનો અહમ ન રાખવો. હા, હું હતો તો થયો, નકર ન થાય ભાઈ. હોય છે ને, કર્મ કરવા છતાં અલિપ્ત રહેવું, એનું નામ કુશળતા. અને આવી કુશળતા હોય એ યોગ છે. એક પ્રોફેસર વર્ગમાં હારામ ભણાવતો હોય તો એ યોગ છે. એક સર્જન ઓપરેશન કરતો હોય ઓપરેશન થિયેટરમાં તો એ યોગ છે. સુફિઝમ વિશે જાણજો ક્યારેક. ખ્વાજા નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ, એટલે ગરીબ નવાબ, ઈશ્વર સુધી પહોંચવાનો સીધો શ્રેષ્ઠ માર્ગ સંગીત છે. એટલે કવાલીને પ્રાધાન્ય આપ્યું. પણ સૂફીઓની વાત મને એક ગમી કે બંદે કભી શિકાયત નહીં કરતા, માલિકે જે આપ્યું. પહેલા અધ્યાયથી ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવવાનું શરૂ કરે. 18માં અધ્યાય આવે ને જ્યારે યથા ઈચ્છસી તથા કુરુ, હવે તને ઠીક લાગે એમ કર. અને અર્જુન એમ કહે છે કરીશીએ વચનમ તવ, ત્યાં સંપૂર્ણ શરણાગતિ આવી જાય. મિડલ ઈસ્ટમાં મસ્કત, દુબઈ, અબુધાબી, શારજા, જિદ્દા, મક્કા, મદીના, બહેરી, અને આ હમણાં જે હોય પાછો ઓમાન. તો ત્યાં તમે કહો કે તમે આવ્યા છો તો કાલે ચા પાણી પીવા આવશો? ઓલા એમ કે ઇન્શા અલ્લાહ, ઈશ્વરની ઈચ્છા છે તો આવશો. ભલે છે કેવલમ ઈશ્વર ઈચ્છા છે. તો ઈશ્વર ઈચ્છામાં સંપૂર્ણ શરણાગતિ. એટલે સુફિઝમની વાત એ છે કે જે માલિકે કામ હોય એ એવું નિષ્ઠાપૂર્વક સવારથી સાંજ સુધી કરો, પછી સમય રહેતો ઇબાદત કરો, અને સમય ન રહેતો કામ જ ઇબાદત કરી છે. કચ્છની મેં વાત કરીને એ સંબંધે કલ્યાણજીભાઈ જીવ્યા ત્યાં સુધી એમ નહીં હર્યું. ઓલા નાના બાળ કલાકારોને બિહારે મારી હાલે લિટલ સ્ટાર્સ સંગીત શીખતા ઝીણા કલાકારો. પણ મને કે આને પૂછો સંગીત ઉપર, કલાકારોને કે તમે અમને હાસ્ય ઉપર પૂછો. તો મેં કીધું કરુણ ભાવ તમારે રજૂ કરવો તો તમે કયો રાગ પસંદ કરશો? પણ આટલા નાના કલાકારો એ જવાબ આપતો આહિર ભૈરવ, કાળિંગડો, મોહે ભૂલ ગયે સાવલિયા, શિવરંજની, જાને કાં ગયો નહીં. શિવરંજનીમાં કરુણ રજૂ થઈ હતું. અને ભૈરવી તો છે ભવનાથના મેળામાં તમે ગયા હોય, એ ભાંગતી રાત હોય, પછી ભજન રાવટીમાં શરૂ થાય નારાયણ સ્વામીનું, અને છેલ્લે સવારના 6 વાગે અને ભૈરવીના સુરો શરૂ થાય. નૈનામાં તો વાલે હે બાલક મુગર વાલે હે, સુરત પ્યારી પ્યારી હે, નામ બનવારી હે,
વહી મેરા શ્યામ હૈ, વહી મેરા શ્યામ હૈ, વહી મેરા શ્યામ. તો તમને અનુભવ હોય તો જાણી લેજો કે ભજનની ચરમ સીમા જ્યારે આવે છે ને ત્યારે માત્ર ભજન રહે છે, ભજનિક નથી રહેતો. એમ સંગીતની ચરમ સીમા આવે. ખાન સાહેબે વાત કરી હતી બિસ્મિલ્લાહ અમારા પ્રોગ્રામ था रेडियो स्टेशन पर. हमें 103 बुखार था, फिर भी हमारा वक्त हुआ तो हम गए, शहनाई निकाली, बजाना शुरू किया. कब वक्त पूरा हुआ यह भी हमें मालूम. पसीने से तरबतर हो गए. तो बाहर निकले तो लोगों ने कहा हाँ खान साहब क्या बजाया, बहुत खूब. तब हमें सिर्फ इतना महसूस हुआ कि आज उन्होंने हमारे लिए बजाया. तो આટલું તાદાત્મ્ય જ્યાં હોય છે તો એમાં પછી કલાકાર સંગીતકાર નથી રહેતો, એનું સંગીત માત્ર રહે. અને વક્તવ્યની ચરમસીમા આવે ને ત્યારે વક્તવ્ય જ રહે, વક્તા નથી રહે. અહમનું વિસર્જન થઈ જાય કામનું. અને જીવનમાં એવી ક્ષણો સાહજિક રીતે આવે કે જ્યારે સ્થળને, સમયને અને સ્વયંને તમે ભૂલી જાઓ. તો ઇટ ઇઝ કોલ્ડ મેડિટેશન. આનું નામ જ ધ્યાન છે. મારા મિત્ર છે મથુર, એને જોવા મુંબઈથી મહેમાન આવ્યા. મને કે મૂર્તિઆમ કઈ લાયકાત છે? મેં કીધું ઉંમર લાયક છે. પછી મથુર એકવાર ભેગો થયો, મને કે મારી પત્ની રોજ સવાર પડે 200 રૂપિયા માંગે. રોજ માંગે? તો કે હા. 200 રૂપિયાનું કરે શું? તો કે હું આપો તો ખબર પડે. એક જણો મને વિદેશ પ્રવાસની વાત કરતો, મને કે હું પેરિસ જેવું. મેં કીધું મોનાલિસા જોયું? તો કે એવા નાના નાના ગામડા જોવાનો ટાઈમ હતો. એક જણો કે માણસ મગજ વગર કેટલા વાર જીવીએ કે મેં કીધું મને ખબર નથી તમારી ઉંમર કેટલી. પણ તમે ખડખડાટ જ્યારે હસો છો એ જ વખતે વિચારો બંધ થઈ જાય. હસવું અને વિચારવું બે એકારે કોઈ દી ન પડે. જમવા બેવાનું કોળીઓ આમ નીચે ઉતારો ને એ જ મિનિટે શ્વાસ બંધ થઈ જાય. નહીતર ઉતરી જાય માણસ. આ પ્રક્રિયા છે, આપણને ખબર ન હોય તે થયા કરે. એટલે વિચારો બંધ થઈ જાય. અને વિચાર જ ન હોય તો મન ક્યાંથી હોય? કારણ કે મન શ્વાસોશ્વાસ વિચારો, ને મન જ ન હોય તો અહમની તો વાત જ નથી. આઈ ઇઝ ઓલવેઝ કેપિટલ. વાક્યમાં વચ્ચે હોય તો નાનો નથી હોતો, કારણ હું છું. આઈ ઇઝ ઓલવેઝ કેપિટલ. આઈને આડો પાડી દો તો ઈશ્વર તરફ જવાનો બ્રિજ બની જાય. અને આઈ જેટલો મોટો એટલો બ્રિજ મોટો બને. अगर है शौक मिलने का तो हरदम लो लगाता जा, जलाकर खुद नुमाई को वसम तन पर लगाता. એટલે અહમ વિહીન ક્ષણો આવે જીવનમાં, અને અહમ વિહીન ક્ષણો આવે છે ને એ જ એનો મોટા મોટો આનંદ છે. તો આ તમારા વિચારો બંધ થાય ને, ઓશોની વાત છે. ઇટ ઇઝ ધ એન્ટ્રન્સ ઓફ મેડિટેશન. એટલે હાસ્ય ધ્યાનનું પ્રવેશ દ્વાર છે. હાસ્ય જે છે ને ધ્યાનનું પ્રવેશ દ્વાર છે, કારણ કે આમાં એ અનુભૂતિ થાય છે. અને કલ્યાણજીભાઈની વાત કરતો, પણ હવે આમાં ક્યાંથી ક્યાંય આડું જાય. બોલા નાના નાના બાળકોને પૂછું કરુણ ભાવ તો આહિર ભાઈલો, કાલિંગડો, શિવરંજની, ભૈરવી, આવા જવાબ આવે. પછી મને પૂછ્યું કે વોટ ડુ યુ નો અબાઉટ હ્યુમર? મેં તે એટલું જ કીધું, સેન્સ ઓફ હ્યુમર ઇઝ ધ ગિફ્ટ ઓફ ગોડ. નાનકડી બેબી આવો સોનાલી ઘણી હોશિયાર કરે. એ મને કે ઇન અ વે યુ પ્રોડ્યુસ બિફોર ધ ઓડિયન્સ, ઇટ ઇઝ યોર ગિફ્ટ ટુ ગોડ. એ ગમ્યું મને. નાનકડી દીકરીએ કીધું હતું, પણ એ વાત મને ગમી. એટલે મેં પછી
ત્યાં ટીવી એશિયામાં હતો પ્રોગ્રામ અને મારો ઇન્ટરવ્યૂ હતો, અહીંયા આ વાત મેં કરી હતી. ખલીજ ટાઈમ્સે દુબઈમાં લીધો, એમાંય વાત આ કરી, લેસ્ટરમાં. પણ લેસ્ટર અને હું ઇંગ્લેન્ડ ગયો ને છેલ્લે 42 દી રોકાણ. હું જાઉં તે મને વિચાર એ આવે, ચાલો આ યુ કેન સાયકલ ડાઉન ધ કન્ટ્રી. આટલો નાનો દેશ, આપણા ગુજરાત રાજ્યથી જરાક જ મોટો, આંધ્રપ્રદેશથી પાછો નાનો, એવડો દેશ, એની 5 કરોડની વસ્તી, આપણે 40 કરોડ. આના માટે 200 વર્ષ આ કરી ગઈ. આ શક્ય કેમ બન્યું? અને એમાં એક પૂર્વ ભાગ છે ને, બ્રિટન નામની જાતિ અહીંયા રહેતી એટલે બ્રિટન કહેવાય. એંગ્લો સેક્શન લોકો રહેતા એને એંગલલેન્ડ કહેતા, એટલે ઇંગ્લેન્ડ. એટલે આની પર બ્રિટન છે, આની પર વેલ્સ છે, ઉપર સ્કોટલેન્ડ. આ ત્રણેય ભેગું કરીને ગ્રેટ બ્રિટન. અને ઓનિકોલથી આયર્લેન્ડનો ઉત્તર ભાગ ભેળ્યો એટલે યુનાઇટેડ કિંગડમ. એ ઇંગ્લેન્ડથી એનું ક્ષેત્રફળ છે, એનાથી 130 ગણો પ્રદેશ જીત્યો. અને 70 કરોડ લોકોને ગુલામ બનાવ્યા, એમાં 40 કરોડ તો આપણા. પણ એને 1600માં ઈસ્ટ ઇન્ડિયા કંપની સપાટી આજે છે. અને તમને નવાઈ લાગશે, આ ઈસ્ટ ઇન્ડિયા કંપની આજે છે. પાલનપુરના એક જૈન યુવકે ખરીદી લીધી, એટલે અત્યારે એની માલિકી. તો એણે 150 વર્ષ આપણો અભ્યાસ કરીને તારણ કાઢ્યું કે આ દેશના લોકો પગાર આપે અને વફાદાર છે, રાષ્ટ્રને નહીં. ક્લાઇવ રોજ નીચે લખતો, રોબર્ટ ક્લાઇવ. એને બીજી નોંધ એ કરી કે આ દેશના લોકોને એની એક કિંમત હોય છે, એ ચૂકવું એટલે તમારું કામ કરતા થઈ જાય છે. દાખલા તરીકે 1757માં 2,36,000 પાઉન્ડની લાંચ આપી મીર જાફરને રોબર્ટ ક્લાઇવ. નવાબ સિરાજુદ્દૌલાનો હગો મામુઆ 6,000નું લશ્કર લઈને ક્લાઇવ પ્લાસીના મેદાનમાં આવ્યો. 1 લાખનું લશ્કર સિરાજ ધરતીના પડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ઉખેડી નાખું એવી અરમાન લઈને આવેલો. લડાઈ શરૂ થઈ તો આની પર પડી. અને ક્લાઇવે પાછી નોંધ કરી કે એક કાંકરો માર્યો તો અમે મરી જાત. એટલા હિન્દીઓ હતા ને એટલા ઓછા અમે અંગ્રેજ હતા. પણ ખોબીની વાત એ છે કે આ દેશે શરણાગતિ સ્વીકારી. તો દિલ કે ફફોલે જલ ઉઠે સીને કે દાગ છે, ये घर ही सारा जल गया, घर के चिराग છે. એવી વાતો હવે જ્યાં કરો, પણ આજે આ તૂટો નથી હો દેશમાં. તો લેસ્ટરમાં અમારો એક બેને મારો ઇન્ટરવ્યુ લીધો, બહુ જ વિદ્વતાપૂર્ણ પ્રશ્ન પૂછ્યો. પછી એમણે મને કીધું કે દદરૂપાનંદજીને આપ ઓળખો છો? બનેલું એવું કે જામનગરમાં ગીતાજી ઉપર એના પ્રવચન હતા. અને દદરૂપાનંદજી મને કહેવડાવ્યું કે મારે સાંભળવું છે આપનું વક્તવ્ય, આવી જાઓ. તો હું ત્યાં પહોંચી ગયો. એટલે મેં કીધું હા બેન હું ઓળખું. મને હું એની બેન થઉં છું. તો રાજકોટ રેડિયો સ્ટેશન ઉપર ભરત યાજ્ઞિક મારો વિદ્યાર્થી હતો, અને રખેવાળને સાહેબે જે કર્યું ને એમાં એને પાત્ર ભજ્યું. રખેવાળ નાટકમાં ભરત યાજ્ઞિક એટલે આ શ્રેષ્ઠ દિગ્દર્શનનો એવોર્ડ મેળવ્યો. હા, તો વાત સોમસ ગોવાની કરી. 2-3 ઠેકાણે એવું બન્યું. રાજકોટ મારો કાર્યક્રમ, મુકુંદ પટેલે મને કીધું મારે ઘર નથી, ઘર બનાવવાનું, એના માટે કાર્યક્રમ રાખ્યો. બધા કલાકારો સહકાર આપે. મેં કહ્યું હું આવી જઈશ. પછી હું ગયો ને રજૂઆત મારી કરી રાબેતા મુજબ. દયાળુ છે, તમે માંગો ને માંગો તોય દેવાનું, વગર માંગે પ્રભુએ આપવાની ટેવ રાખી છે. દુઃખોને હંમેશા એકલો હું સંભળી લઉં છું, ખુશીને મેં હંમેશા વેચવાની ટેવ રાખી. એટલે હું આમ બોલે જતો. પણ જાણે જ્યારે માતા અને પુત્રના પ્રસંગો આવે, શિવાજી મહારાજ
અને આમ રોતા, એવા રોતા કે એને કોઈ શાનું ન રાખ્યું. પછી સેનાપતિઓ, વિદ્વાનો, શિવાજી મહારાજને કીધું, હવે શાના રહ્યો તમે? તો કે શિવા હતા જોપોન જા, એવું કહેનાર કોઈ ન હતું. શિવા હવે હોઈ જાય એવું નહીં કે કોઈ. તો એ પ્રસંગ આવ્યો. વળી પાછો હું લાભો મેરેજની વાત કરું. ભત્રીજો પ્રેમમાં પડ્યો, માત્ર બાર. વળી પ્રભાશંકર પટણી જેવો વિદ્વાન અને ચોથા રામોસર હતા. ત્યારે મને બધાએ કીધું, પટણી સાહેબ આપને કોણ સમજાવે? એટલે એણે કીધું કે પપ્પા હવે બહુ કામ કર્યું, હોઈ જાય એવું કહેનાર કોઈ નથી. પ્રભાશંકર પટણીના માતુશ્રી ગુજરી. નાનું બાળક એની માને પૂછ્યું કે મધર, વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ઇડિયટ? માં કે વાય ડુ યુ આસ્ક ધીસ ક્વેશ્ચન ટુ બી માય સન? ઇડિયટનો અર્થ શું? તેની માં કે તું શું કામ પૂછે? તો કે ટુડે ધ ટીચર ટોલ્ડ મી ઇડિયટ. અને માતા કાળજાળ થઈને ગઈ. હો ભાઈ, શિક્ષકને કે તમારી હેસિયત શું? તમે આને મૂર્ખ કેમ કહો? ઇડિયટ કહે છે મારા સંતાન નથી ભણાવવું, કાઢી નાખો સર્ટિફિકેટ. હું એને તૈયાર કરીશ, દેખાડીશ જગતને શું થઈ શકે છે. એ બાળકને લઈ ગઈ માતાએ, પછી એને શિક્ષણ આપ્યું. ભાઈ, એ બાળક થોમસ આલ્વા એડિસન. હારા બધા થોમસ આલ્વા એડિસનના હું બોલું છું, તમે સાંભળો. આ બલ્બ ને ટ્યુબ ને એ જે રહ્યું ને, એ થોમસ આલ્વા એડિસને બતાવ્યું અને સંશોધન એને કર્યું. પણ ઇલેક્ટ્રિસિટીની શોધ માઇકલ ફેરેડેએ કર્યું. યુવા વર્ગ માટે જ દાખલો આપું છું. માઇકલ ફેરેડે એટલો ગરીબ છોકરો કે એ ઉંમરમાં એને બુક બાઇન્ડિંગ શોપમાં કામ કરે. બાઇન્ડિંગ થવા પુસ્તકો આવે ને, એમાં કેમેસ્ટ્રીમાં એ વાંચી નાખે. અને એમ કરતાં કરતાં એનો અભ્યાસ હતો. એટલે હમ્ફ્રી ડેવી, ઇંગ્લેન્ડમાં ડેવીનો અભય દીવો, કામદારોની જિંદગી બચાવી. એ કામદાર વધે ને ત્યારે ઇન્ડિકેટ કરે દીવો, બધા કામદારો બહાર નીકળી જાય, હજારો મળતા બંધ થઈ જાય. એ સર હમ્ફ્રી ડેવી એના પ્રવચન ઉપર આને એક પત્ર લખ્યો. એટલે હમ્ફ્રી ડેવી ક્યાંય આવતો રહે, આ લેબોરેટરી ત્યારે કરી દે સંશોધન કરવું. અને એણે ઇલેક્ટ્રિસિટી શોધી કાઢી છે, જગતને ઋણી રાખ્યું. પછી થોમસ આલ્વા એડિસને આ બલ્બ નહીં શોધી. હમ્ફ્રી ડેવીને પૂછતા તમારી સૌથી મોટી શોધ ગઈ? તો કે આ માઇકલ ફેરાડે. માઇકલ ફેરાડે એ શોધ છે મારી. તો થોમસ આલ્વા એડિસનનો દાખલો આપ્યો. ચાર્લી ચેપ્લિન. રમકડા એક વાત સમજી લ્યો કે સત્તા, સંપત્તિ, સમૃદ્ધિની ચરમસીમા જ્યારે આવે ત્યારે અધ્યાત્મ શરૂ થાય. જૈનોના 24 તીર્થંકરો ક્ષત્રિયો છે, રાજાઓ છે, રાજકુમારો. જો 24 રાજાઓ છે. મહાવીર રાજકુમાર હતા, બુદ્ધ રાજકુમાર હતા, એ સુલતાન ઇબ્રાહિમ એકદમ બલ્ખના સુલતાન. તો આ બધા સંપત્તિ, સત્તા, સમૃદ્ધિની ચરમસીમાએ હતા. ત્યારે આધ્યાત્મ શરૂ થયું. ભરતવરી કે ગોપીચંદ જે દાખલા એમ કરુણતાની ચરમસીમા જ્યારે આવે ત્યારે હાસ્ય નિષ્પન્ન થાય. એના પાયામાં કરુણતા પડી છે. પછી સર્વાન્ટીસ હોય કે માર્ક ટ્વેઇન હોય કે ચાર્લી ચેપ્લિન હોય કે ધનસુખલાલ મહેતા કે જ્યોતિન્દ્ર દવે હોય. ધનસુખલાલ મહેતાના પત્ની પાગલ થઈ ગયેલા, પાગલખાનામાં દાખલ કરેલા. ધનસુખલાલ મહેતા ટિફિન લઈને જાય. ઓલા કે પણ શું જાઓ છો તમે? તમારી પત્ની તો પાગલ છે, ઓળખે છે તમને? અરે કે કેમ ન ઓળખે? 20 જણા ઉભા હોય ને વાટકાનો ઘા કરે ને, મને જાણે. કરુણ વિશે દાસ્ય છે.
કરુણતાની ચરણ સીમાએ નિશ્વર થયેલ વાસ. રમકડા રમવાની ઉંમરે ચાર્લી રમકડા વેચતો અને માં પિતા દિવાળીઓ દારૂડીઓ બે સ્ટેજના કલાકારો હતો. આનો જન્મ એ સ્ટેજમાં જ છે. તો પિતા તો મૃત્યુ પામ્યો. બે સીડ અને ચાર્જ બેની જવાબદારી માતા માટે. નાના નાના પ્રોગ્રામ મળે અને નાના કલાકારના પ્રોગ્રામ નાના હોય ને એના પુરસ્કાર નાના હોય. 100 રૂપિયામાં 100 કાર્યક્રમો ટાઉન હોલ અમદાવાદમાં આપ્યા. અમારા વખતમાં કોઈ ધોરણ જ નહોતું. એક સંસ્થામાં પ્રોગ્રામ દેવા ગયો. પ્રોગ્રામ પતી ગયા પછી એવું લાગે કારોબારીની મિટિંગ બોલાવો. ભાઈ કાંઈ જરૂર નહીં. ના મને કે ચોપડા મંગાવો તમને એમ ન. એટલે ભાઈ શું આ બધી જરૂર છે? કારોબારીની મિટિંગ, સેક્રેટરી આવ્યા, પ્રમુખ આવ્યા, ચોપડા મારી પડી ગયા અને દેખાડ્યું એનું ખાતું. મને કે 21 રૂપિયા 12 આના સિલક છે, તમે કયો એમ કરી. મેં કીધું મને આપો અને સંસ્થાનું વિસર્જન કરો. ઠરાવ લઈને જવું. અને હું ને દિવાળી બેન ને લાખાભાઈ ને પ્રાણભાઈ વાયોલિન ના બીજાનું નાનજી મિસ્ત્રી પ્રોગ્રામ પત્યા પછી ટાઉન હોલ સામે ઓલું ચોકડી ત્યાં ઊભા હોય. છાપાની ટેક્સીઓ માટે રાતે 2 વાગે ટેક્સીઓ નીકળે ને એમાં અણમોલ કલાકારો પછી પેલા ટેક્સીમાં બંડલ ગોઠવાય અને એમાં જગ્યા રહે ને પછી અમે ગોઠવાય. માંડ હંકડીને બેઠા હોય. પછી એકાબીજાને આશ્વાસન આપે. સાણંદમાં 2 બંડલ નીકળી જાય, વિરમગામમાં 3, અડધી ટેક્સી સુરેન્દ્રનગરમાં ખાલી, પછી જલસો. તો સીધી એમને તો ખબર હતી કે જેમની સંસારમાં વસમી સફર હોતી નથી તેમને શું છે જગત તેની ખબર હોતી નથી. જિંદગીને મહત્વમાં છે માત્ર ધરતીનું સણું, કોઈ નિભ્યો મેં હવે કે ખબર હોતી નથી. એટલે માતાને એક કાર્યક્રમ મળ્યો. એ પુરસ્કાર સારો મળે ને તો 2 બાળકોને પહોંચે તળી ખાય. ઓછા પૈસા હોય તો 2 બાળકોને જમાડે, પોતે ભૂખી. એવી ભૂખમાં એને સ્વીકાર્યું. વાયોલિન હાથમાં લીધું. બાઈ તો ભૂખી હતી ને એને ગાવાનું હતું પાછું, પણ ન ગાઈ હતી. ગીતનો ઉપાડ કર્યો, ઠા ઠા કરી ઢળી પડી. વાયોલિન હાથમાંથી પડી. પબમાં પાછો કાર્યક્રમ હતો. પીનારા ભેગા થયા. કોણ લઈ આવ્યું આને, શું કામ રાખ્યો, જાત જાતની વાત. પણ એ જ વખતે નાનું બાળક સ્ટેજમાં આવીને કે હું પ્રોગ્રામ આપું તો ઓલા કે આવે. એની સમજણ એટલી. પણ મારે એવું કાર્યક્રમ આપ્યો, નકલ કરીને ગીત ગાયા, મિમિક્રી કરી, એની માની જ નકલ કરી. એ જ રીતે વાયોલિન આવ્યો ને ઉપાડ કર્યો, ઠ ઠ કરીને પડી ગયો. એવી આ બે માણા ખુશ થઈ ગયા. અને સિક્કાનો વરસાદ વરસ્યો સ્ટેજમાં. બધા ભેગા કરીને એની માને આવ્યા. આ બાળકનું નામ ચાર્લી ચેપ્લિન. સ્ટેજમાંથી એના જીવનનો પહેલો કાર્યક્રમ. અને ડીડી હાર્લી એની માતાનું નામ, એનો સ્ટેજ ઉપર છેલ્લો કાર્યક્રમ. પછી તો સ્થિતિ બહુ સુધરી. ચાર્લી હોલીવુડથી લંડન આવ્યો ને તો 72,000 તો પત્રો આવ્યો. પોલીસ ખાતું વારી કરીએ કે અહીં ઉતરશો ને, અહીંથી જાઓ, અહીંથી. અને પેલેશિયલ બિલ્ડિંગ મોટો, બંગલો જબરજસ્ત, ચાંદીની સ્ટેજ, એમાં કપડાની આમ કપમાં ચા ભરે ને. માતા પાગલ માતા એમ કે બેટા એ વખતે 1 કપ ચા ને બ્રેડનો ટુકડો મળ્યો હોત ને તો હું ગાંડી ન થાય. આમાંથી હાસ્ય છે. સિટી લાઈફ, ધ ડિક્ટેટર ને ગોલ્ડ રશ ને ચાર્લી ચેપ્લિન મોડર્ન ટાઈમ્સ ને જે ચિત્રો બને
લંડનમાં હું એનું ઘર જોવા માટે ગયો હતો. એક ઘરમાં બોર્ડ માર્યો હતો, ચાર્લ્સ ચેપ્લિન લીવ હિયર. ત્યાં એક પ્રથા છે આવ્યો, ટાગોર જ્યાં રહેતા એ ઘરમાં હતો. અને શેક્સપિયરનું સ્ટેટફોર્ડ અપોન એવોન, આમ થોમસ બોલની જ બધી વાતો છે, એમાં મેં ઉલ્લેખ કર્યો. 2 વાર હું જઈએ શેક્સપિયરનું જન્મસ્થાન જોવા. અને કનેક્ટિકટ ગયો તો એ માર્ક ટ્વેઇનનું મકાન છે હાર્ટફોર્ડ નામ. અને ત્યાં જાઓ તો જોજો, આ રાખ્યો છે બહુ જ એને અરમાનથી બનાવેલું. અને પછી સ્થિતિ એવી કથળી, મકાન માર્ક ટ્વેઇને વેચી નાખ્યું. અને 60 વર્ષની ઉંમરે $60,000 લેણું. પૈસા બહુ ડળ્યા હતો, પણ જે ધંધા કર્યા એમાં ખોટ જ ગઈ. છેલ્લે પ્રેસ કર્યું એ પડ્યો ત્યાં. અને 60,000 દેણું ભરવા માટે નીકળ્યા. દીકરી માંદી, એક ગુજરી ગયેલી. અને આવી હાલતમાં પ્રોગ્રામો આપવા, પરિવારનું ગુજરાન ચલાવવું, દેણું ભરતું જવું. ઇન્ડિયામાં હતા આવ્યા હતો. અને એ વખતે કાર્યક્રમ યોજાણો. વીરચંદ ગાંધી જે શિકાગો ધર્મ પરિષદમાં હતા ને, એણે માર્ક ટ્વેઇનની હારે ફરીને જૈન દેરાસરો દેખાડ્યા મુંબઈ. આ પુસ્તક જ છે ને, એમાં છે આ બધી વિગત. પણ જાણે અજાણે આ બધાએ શિવાજી મહારાજના, પ્રભાશંકર ભટ્ટણીના, એડિસનના આ પ્રસંગો આવતા જ ગયા ને, વાતાવરણ ઘેરું થયું, કરુણતાના ભાવો વિસ્તરતા. 12:50ની ટ્રેનમાં મારે રાજકોટથી પાછો થાવી જાય. પણ દરબાર પૂંજાવાળા થાય, વેલજીભાઈ ગજર, મારો પ્રોગ્રામ પૂરો છે, નીચે ઓછું. મને કે આ કેમ આવું બધું આવ્યું? પછી મેં એને કીધું કે આજ મારી બા ગુજરી ગયા. અને સાદા હવે દોડતા ક્યાં સુધી કરીશ એવું કોઈ કહેનાર ન હોય. અને ત્યાં તો મારી રિક્ષા આવી, એટલે રિક્ષામાં હું બેઠો. અને જેતુદાન સંચાલન કરતા જેતુદાન કર્યું. એને મેં કીધું કાર્યક્રમ આગળ હલાવો, શો મસ્ટ ગો ઓન. અને આ લેખ જોયો સુરેશભાઈએ, એટલે એ કે હવે પુસ્તકનું નામ જ આ, બીજું કાંઈ વિચાર્યું જ નથી. એટલે શો મસ્ટ ગો ઓન. આ કલાકારની જિંદગી છે. અને શું કામ આ બોલે છે? સંવેદન જગાવવું, જે ભાવો એને અનુભવ્યા હોય. એક ધ્યાનમાં રાખજો કે અનુભૂતિ વગરની અભિવ્યક્તિ હોય ને, એ અસરકારક ન હોય. ગરીબીના વર્ણન અમારે પુસ્તકમાં વાંચવાના ન હોય. 30 રૂપિયામાં લોજવાળા 2 ટાઈમ જમાડતા ને, તેથી મારું બજેટ 20 જ રૂપિયાનું હતું મહિનાનું. 54 થી 55 હું આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં ભણતો. હમણાં મારો પ્રોગ્રામ હતો ભાવનગર, અને મેં આ વાત કરી હતી. 30 રૂપિયામાં જમાડતા, તેથી 20 રૂપિયામાં પૂરું કરવાનું. એટલે હાંજના ટંકની અમે જોગવાઈ નહોતી. એકાને શેર જામફળ મળતા ને 4 આના ડઝન કેળા મળતા. 2 આનામાં હાંજનો ટંકું કાઢી. આ જોવાની જાતની ફરિયાદ કરતા હોય ને, પછી હું ખાલી યાદ રાખવા. પણ ટેડીએ મને ખબર હતી કે સર ફેરી અવાજથી સંભલના પડાવવું છે, મેં આખરી ચિરાગ થા જલના પડાવવું છે. તો મહત્તા છે જીવનની સંકટોને પાર કરવામાં. ભલે મજદાર બાકી છે, ભલે તોફાન બાકી. આ લેસ્ટરમાં મેં આ રજૂઆત કરી ને, ત્યારે તો એટલી ઘેરી કરુણતા છવાઈ ગઈ કે ઇન્ટરવ્યુ લેતા એ બેને આંખમાંથી આહુડા ચોથા આંસુડે વહેતા, મારી આંખમાંથી આંસુ જાય. જગદીશ મારી યારે હતો એ તો વાત એ છે કે કરુણતાની ચરમસીમાએ હાસ્ય નિષ્પન્ન થાય છે ને, એ જ વિશાળ હૃદયથી માનવ જીવનનું નિરૂપણ કરીએ. દુઃખો, વ્યથા, યાતનાઓ બધાથી પર થઈને જ્યારે નિરૂપણ કરે ને, ત્યારે નિર્દોષ હાસ્ય સર્જે. નહીં તો ડંખ રહી જાય, ક્યાં ખોલું રહી જાય. અને આપહી રંગાએ વિના અર્ન લાગે રંગ, પહેલે તો દીપક જલે, પીછે જલે પતા.
જે યાતનાનો તમને અનુભવ કરાવવાનો હોય, સુખદ હોય દુઃખદ, કલાકારે અનુભવેલી હોવી. વખમ પર ખાયું હોય, અડાપીડ જંગલ હોય, મોટા તોતી વૃક્ષો હોય, કરાડો હોય, એમાંથી નદી આમ વહેતી હોય, હિરણ જેવી નદી ને હાજનો ટાણો, એમાં સૂર્યાસ્ત પાછો થતો હોય ને ત્યાં કાંઠે કવિ દાઢ બેઠા હોય. પછી લખે કે સાંજ ઢળી સરિતાના તટ પર ધીમા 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 પવન જપોળે, અને બેઠા બેઠા ડાળ ભરે બે પંખી ડાળસ ઘોળે, જાતા જાતા એક નજર મીઠી સૂરજની થાતી, પાલવને સંકોરી સરિતા ઘૂંઘટ માછર મારે. ચાંચ ભૂલી ચકવાની ચકવીએ ડાળે કર્યું ચુમ્બન, પાન ખર્યું સરિતા જળમાં એના ગાલે પડ્યા ખલ્યા. તો આમ થાય, સર્જન આ રીતે થાય છે. અને અમેરિકા હું ગયો ને, 82 દિવસ કાઢવાના માણસને ગમે એ મોહ હોય, પણ ભાઈ અમે તો માંડથી કાઢ્યા. બોલો, એક દિવસ ન જાય. હવે 8 દી રહ્યા, 7 દી રહ્યા, 5 દી, એમ કરતા કરતા પૂરો થયો. છેલ્લો આવો કાર્યક્રમ શરૂઆત એવી કરી કે लिखा किस्मत में परदेश वतन को याद क्या करना, जहाँ कोई नहीं अपना वहाँ पर याद क्या करना. આજ જ સાહેબને હું સવારમાં ચર્ચા કરતા હોય, દિનશા સાહેબને. મને કે બધો પરિવાર અમારો ત્યાં જ રહે છે. બોલો, મને તો 60-62 ઓફર હતી, પણ ના પાડી, નથી રહ્યું. પછી મેં કીધું કે સાહેબ આ સ્થિતિ થાય. અને થોડુંક સૌરાષ્ટ્રનું મેં વર્ણન કર્યું. મેં કીધું ઘેગુર વટલા હોય, દોરિયામાં પાણી હાલ્યા જતા હોય, ચાહટિયામાંથી પવન આવતા હોય, બાજરાના રોટલા રીંગણાના શાક ખાતા હોય, કાશો હારે પીતા હોય, અલગ મલકની વાતો થતી હોય. જેટલા અહીંયા હતા ને સૌરાષ્ટ્રના, ગુજરાતના, 14 રાહુડે રોવા બેઠા. એટલી તીવ્રતાથી વતનની યાદ આવી. અને મને તો છેલ્લે છેલ્લે છે ને શેરીના ભૂલ હોત યાદ આવ્યો. પછી એમ થઈ ગયું, હાલો ને આપણા મલકમાં, આપણા મલકના મોંઘેરા માનવી, માયા મેળીને વયા જાશું મારા મહેરમાં, હાલો ને આપણા મલક. અને છેલ્લી વાત, જો કે મારો સમય તો પૂરો થાય, 10 થી 11, બરાબર. અને આમાં છે ને 35 મિનિટના તો પીરિયડ લેતા હોય, પણ પીરિયડ લેવાની શરૂઆત કરીને ઇતિહાસ મારો વિષય, હું મોટું ઇતિહાસ ભણાવવાનો. પછી બીજા શિક્ષકો આવીને આમ બહાર જોઈ જાય, પછી કે જવા દે, નહીં હાલશે. એટલે અમારે એક શિક્ષક હતા TR સાકરિયા, એ ગણિત જ ભણાવતા. પણ ચોથો પીરિયડ પૂરો થાય, મારે રિસેસે પૂરી થાય, પછી 5મો શરૂ થાય, તે ભણાવ જ કરે. અને વિદ્યાર્થીઓ એક ચીતે એને સાંભળ્યા કરે. આવા શિક્ષક હોય ને એને વર્ગ ઈ સ્વર્ગ છે. 35 મિનિટના પીરિયડમાં 3 વાર ઘડિયાળ સામે જોવે, 2 વાર વળી પટાવાળાને બોલાવે, એમ નથી. એટલે અને પુસ્તકસ્તા તુષા વિદ્યા પરસ ગતમ ધનમ, કાર્યકાલે સમુત્પન્ન નશા વિદ્યા નતર ધનમ. તમે મોઢેથી જેટલું બોલીને ભણાવો નહીં, ભણાવવાનું બીજું કાંઈ નથી, પણ જે તમે જાણતા હોય બીજાને જણાવી શકો, તમને આવડતું હોય બીજાને શીખવી શકો. એટલે લર્ન, ટીચ બે જુદા જુદા શબ્દો. અમુક વસ્તુ છે ને તમારે શીખી લેવી પડે. જો પ્રેમ શીખવી શકાય કોઈને, કરુણા શીખવી શકાય, સત્ય શીખવી શકાય, તો શીખવી દો. જો આવ્યો આપણે વળી. The truth means to see the thing as it is. જે છે તે જોવું, એનું નામ સત્ય છે. જે છે એ નથી દેખાતું ભાઈ, બીજું દેખાય. એટલે લાવોત્સે તો એટલું જ કહેતા, ક્યાં અટકવું એટલી જો ખબર હોય ને તો જીવનમાં દુઃખ ન હોય. પણ ક્યાં અટકવું ન ખબર હોય, કેટલામાં પેક પછી ઉઠી અટકી જવું એ શરાબીની ખબર હોય,
એ તો ડાયડી વાતો કરે પી તો ભલે ગમે એટલો પીવો પણ લિમિટમાં. એટલે ત્યાં અટકવું આટલી જ જો ખબર હોય તો જીવનમાં દુઃખ ન હોય. અર્નેસ્ટ હેમિંગવે કહેતા હો કે ડુ યુ વોન્ટ ટુ બી ધ રાઇટર, વેર આર યોર વુન્ડ્સ? લેખક થવું છે ને ત્યાં છે તમારા જાતમાં. મેં એમ કીધું હતું, ડુ યુ વોન્ટ ટુ બી ધ હ્યુમરિસ્ટ, વેર આર યોર ટીયર્સ? એટલે હવે વાત હું છેલ્લી કરી દઉં. હરીન્દ્રભાઈનો આગ્રહ મને જન્મભૂમિની ઓફિસે બેહાડે, મને સમજાવે તમે લખો. પછી ડૉક્ટર વસંત પરીખ સ્વામી વિવેકાનંદનું બીજો અવતાર જોઈ લો એવું અમારા ડૉક્ટર મિત્ર વડનગરના, કદાચ કોઈ ઓળખતા હોય. વસંત પરીખનો 50 વર્ષનો સંબંધ. એને જ વાપરેલો શબ્દ છે પ્રેમાક્રમણ કીધું, લખો જ બસ. હરીન્દ્રભાઈએ તો શું કર્યું કે જન્મભૂમિ પ્રવાસીમાં રીતસરની નોટ છાપી નાખી. હવેથી દર રવિવારે શાહબુદ્દીન રાઠોડ લખશે અને છાપો મને મોકલી. પછી મારા માટે ફરજિયાત બની ગઈ. એટલે મેં એક શરત કરી દીધી કે હું જે લખો એ તમારે છાપવા. મને સાહજિક રીતે હાસ્ય આવશે તો હું લાવવા પ્રયાસ કરી. આ ઘર ધણી અમે અમદાવાદ જઈને એટલે પૂછે કેમ આવ્યા કે, એટલે મેં કહે આ આવ્યા. કારણ કે આ વખતે આવો ને તાર રમતના ચોક્કસ ને ચોક્કસ આવજો. પણ અત્યારે એનું શું? એટલે હરીન્દ્રભાઈએ છાપીને મને મોકલી દીધું. હું મંડ્યો લખવા. બહુ મુશ્કેલ હોય છે કારણ બુધવારે મોકલી દેવું પડે, ગુરુ શુક્ર કમ્પોઝ થાય, પછી રવિવારે છપાય. પણ તોય 5 વર્ષ સુધી લખ્યા. જન્મભૂમિ પ્રવાસી કચ્છ મિત્રને ફોલછા, પછી વિદેશ પ્રવાસો થયા, એમ લિંક તૂટી જાય. પાછું ગુજરાત સમાચારમાં શરૂ કર્યું, વળી લખ્યું. એમાંય લખ્યો થોડો સમય, વળી એ બંધ થયું, વળી પછી અભિયાનમાં શરૂ કર્યું. અને આટલા અનુભવ પછી અત્યારે મુંબઈ સમાચારમાં દર રવિવારે મારી કોલમ હાલે અને ઉપર મહામાનવ દિનકર જોશીની ચાલે છે. સરદાર વલ્લભભાઈ પટેલ ઉપર વાંચ્યા જેવી છો. દિનકર જોશીનું હારે ભણતા 54માં ભાવનગરમાં દિનકર જોશીનું હું બે સાથે ભણતા. અને અમે જે આ હું વાત કરું ને, હું નટુ વંડકીને રતિલાલ ધ્રુવન પ્રાણલાલ, અમે મિત્રો 1954માં થાનમાં SSCનો ક્લાસ હતો ને એટલે જુદા પડ્યા. બધાએ નક્કી કર્યું કે રામનવમીની છેલ્લી પાર્ટી કરી. એવી 3 રૂપિયામાં લાડુ દાળ ભાત શાકની પાર્ટી થઈ જાય. એટલે અમે સાંજે સીધા સામાન બધા સાયકલોના એટલે ટાંગ્યું, હાલીને જઈ ભાંડિયા વેલી. મજાનું સ્થળ છે. ત્યાં ભાખરી શાક અને છાશ કે દહીં હોય, આવું સાદું ભોજન. અને એ બધાને પીરસી દે. પછી બબે 3 ભાખરીઓ કઈ નટુ કે હજી મને એક આપો. તો થોપન સુલેમાન રાન એને કીધું કે હવે કૂતરા હાટું 2 રાખી છે, તમે કેવા તો કે જવા. અને અમે જુદા પડ્યા. કૃષ્ણ સુદામાં જુદા પડ્યું ને, તારો મને સાંભળશે સતવારો. પણ નક્કી કર્યું કે દર રામનવમીએ ગમે ત્યાં હોય, પણ આગલી સાંજે મારે ત્યાં ભેગું થવું, રામનવમીની પાર્ટી કરી અને બીજેથી લાડુ દાળ ભાત શાકનું ભોજન બનાવીને સાંજે પાછા આવું. આ હું મિત્રોને કહું છું એટલા માટે કે આ ક્રમ અમે 60 વર્ષથી 60 વર્ષ. હવે તો મિત્રો ઓછા થતા જાય છે. માર્ગ બદલાતો ગયો અને સાથીઓ મળતા ગયા, એક પાછળ એક સગડા શૂન્યમાં મળતા. સાથે બેસી જિંદગીનો જામ પીનારા સૌ મોતના ઘેરા નશામાં ચોર થઈ જતા. એટલે આમના હું બોલ્યા કરું તો તમે તો સાંભળ્યા કરો. એક લગ્નના કાર્યક્રમમાં અમે ગયેલા હતા.
રાતના 2 વાગ્યા 3 વાગ્યા કરધણીને કીધું ભાઈ ક્યાં સુધી હલાવવું છે? મને કે જાનમાં 200 માણસ આવ્યા છે ને આપણી ત્યાં આટલા હોજ છે. આમ નામ હવાર પાડી દો તો રંગ રહી જાય. પણ હવે એવું તો નથી, મને સમય મર્યાદા જે આપવામાં આવી છે બરાબર. તમે પાસે પ્રશ્નોની જે વાત કરતા એ પછી પાછી રહેશે ના. પણ એક કામ કરો ને ભાઈ, અહીંયા પછી તમે પ્રશ્ન જે પૂછો ને એના હું તમને જવાબ આપી અને 2 તબક્કામાં મને એવું જણાવો કે પહેલાં તમારે વક્તવ્ય રજૂ કરવાનું છે અને ત્યાર પછી તમે પ્રશ્નો જે પૂછો એની છણાવટ કરવાની છે. અને આ શો મસ્ટ ગો ઓન એ ઇમેજ પબ્લિકેશનના 5 પુસ્તકો છે. શો મસ્ટ ગો ઓન, લાખ રૂપિયાની વાત, જેવું તો મર્જ કરે, મારો ગધેડો ક્યાંય દેખાય છે, અને હાસ્યનો વરઘોડો. હાસ્યના વરઘોડા ઉપર જ્યોતિન્દ્ર દવે પારિતોષિક આપ્યું છે ગુજરાત સાહિત્ય પરિષદે. અને ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ લખ્યો છે એમાં મારા વિશે અસિતભાઈ લખ્યું છે. અને આ જગદીશ ત્રિવેદી હમણાં આવવાનો મારા પછી એનું પ્રવચન છે, એણે મારા ઉપર પીએચડી કર્યું. એટલે માણસે જીવનમાં વાંચવા યોગ્ય કંઈક લખવું જોઈએ. માણસે જીવનમાં વાંચવા યોગ્ય કંઈક લખવું જોઈએ અને કાં લખવા યોગ્ય જીવન જીવવું જોઈએ. એટલે મેં 10 પુસ્તક લખ્યા, આપણી ફરજ પૂરી. એમાં માણસને મજા આવે કે ન આવે એને જોવાનું. કોકની ફરજ વિશે આપણે વિચારી ત્યારે જ દુઃખો થાય. અને મારા ઉપર આને પીએચડી કર્યું. દેવશંકર મહેતા એનો નાના થયો, એણે એના ઉપર પહેલું પીએચડી કર્યું અને બીજું મારા ઉપર કર્યું. એ એને પદવી એનાયત થઈ ને ત્યારે હું હતો હાજર રહીલો. ગોપાલ કૃષ્ણ ગાંધીજીના પૌત્ર એને મને પરિચય કરાવ્યો કે ભાઈ આ અમારે વરિષ્ઠ હાસ્યકાર. એટલે એને મને કીધું ये हास्यकार जरूर होंगे क्योंकि वरना इतने गंभीर नहीं हो सकते. અમિતાભ બચ્ચન ને 18 રજની વાયરનું શૂટિંગ કરીને બહાર નીકળ્યા એટલે ઓલા લોકોએ પરિચય આપ્યો કે ભાઈ અમારા ગુજરાત કે વરિષ્ઠ હાસ્યકાર. તરત ઉભા રહી ગયા. તરત પછી અમે મળ્યા ત્યારે પાપડપોળ મારી સિરિયલ હાલતી. મેં કીધું ભાઈ આ જ વાત કરી કે ભાઈ આવું નિર્દોષ હાસ્ય સર્જવાનો પ્રયાસ છે. એટલે થોડી વાતો અમારી થઈ, પછી રવાના થયા. પાપડપોળ સિરિયલ છે ને બીજી વાત કહી દઉં કે મારી ફિલ્મ હવે દિવાળી પછી હમણાં જ રજૂ થાય છે. મલ્ટીપ્લેક્સ થિયેટરો મળે એટલી જ વાત. મેં એક ફિલ્મ બનાવી છે શાહબુદ્દીન રાઠોડનો હાસ્ય વરઘોડો. અને એમાં જે કૃષ્ણમૂર્તિ એમ કહેતા કે મેન હુ કેન એક્સપ્રેસ હિઝ ફિલિંગ થ્રુ એની મીડિયા હી ઇઝ ફોર એન ઇન્ટેલિજન્ટ. બુદ્ધિમાનની તમે ગમે વ્યાખ્યા કરો, આટલી વ્યાખ્યા જે માનવી હૃદયમાં જે ભાવ ઉદ્ભવે કોઈ પણ માધ્યમ દ્વારા વ્યક્ત કરીએ કે નહીં, બુદ્ધિમાન. પણ નીચે પાછળ એને લખ્યો છે એન ઇન્ટેલિજન્ટ પર્સન મે નોટ બી એ ક્લેવર. કે આવા બુદ્ધિમાન જે હોય ને એ પાછા હોશિયાર નથી હોતા. ઓલિવર ગોલ્ડસ્મિથ દોસ્તોવસ્કી એટલે બ્રધર કેરેમેઝો દુનિયાની 10 નવલકથામાં એક દોસ્તોવસ્કી તદ્દન બેકાર હતા. બોલો વિકાર ઓફ વેકફિલ્ડ ને ડેઝર્ટેડ વિલેજ જેને લઈ ઓલિવર ગોલ્ડસ્મિથ બેકાર. માર્ક ટ્વેનની મેં તમને વાત કરી, મુનશી પ્રેમચંદ, કવિ નર્મદ, આ બધાએ હરિવંશરાય બચ્ચન, એજી બચ્ચન લગ્ન કર્યા ને તેની 80 રૂપિયાનું બિલ આવ્યું હતું. કોર્ટમાં મેરેજ કર્યા 40 કાઢીને ભર્યા. હરિવંશરાય મુશાયરો કરીને આવે રાતના 3 વાગે, પછી બારનું પકડાવે એટલે અમિતાભ ખોદે બારનું. એટલે હરિવંશરાયને કહે બેટે પૈસે કમાના બહુ મુશ્કેલ.
પછી અમિતાભ શૂટિંગમાંથી આવે 2-3 વાગ્યા હોય, બાયનો પકડ હરિવંશ રહ્યો ત્યારે અમિતાભ એમ કહે કે પિતાજી પૈસે કમાના મુશ્કેલ. જ્યારે ઇંગ્લેન્ડ હરિવંશ રહે PhD કરી અને પ્લેનના પૈસા નહોતા એટલે સ્ટીમરમાં આવ્યા મુંબઈ. અને તેજી બચ્ચન ત્યારે અલ્હાબાદમાં પરિવાર હતી તો એને એવી અપેક્ષા હતી કે તેજી બચ્ચન મને રિસીવ કરવા મુંબઈ આવશે, પણ આવ્યા નહીં. એટલે પછી પહોંચ્યા ઘરે અને એમને પૂછ્યું કે તમે મુંબઈ મને રિસીવ કરવાનું આવ્યા? એ જ મિનિટે 14 રાઉન્ડે દોડી પડ્યા, કારણ કે છેલ્લો ગળાનું વેચીને એને પરિવારનું ગુજરાત કરાવ. એને હરિવંશભાઈ જોયું ઇન્ડિયન કરન્સી થોડાક પૈસા એની પાસે હતા, સાયકલ માટે એને અમિતાભભાઈ સીધું સામાન લેવા ગયા અને એ આવ્યું ત્યારે હાનનું ભાણું થયું તૈયાર. તમે ક્યાં ભૂલું ક્યાં યાદ કરું એ વાંચજો. શિક્ષક એક 4 વાગે તો શરીર ગરમ થઈ જાય, ડૉક્ટરને જઈને બતાવ્યું તો ટીબી થયો, આ પ્રિસ્ક્રિપ્શન લઈને શિક્ષક પહોંચ્યા. એટલાય મોંઘી દવાઓ હતી અને આવીને કીધું સાહેબ હું આ ખરીદી શકું એમ નથી, મારે શું કરવું? તો કે મૃત્યુ એક જ વિકલ્પ. પત્નીએ મકાન વેચી નાખ્યું, શિક્ષકને ગામડામાં લઈ ગયા અને ગામડાની ચોખ્ખી હવા એવી સારવાર કરી કે જેથી આ શિક્ષક હાજા છે તેની પત્નીએ માંદગીનો કાટલો કાઢ્યો અને ઓલા હાવ હાજા છે ત્યારે આને દેહ છોડી દીધો. આ શિક્ષકનું નામ હરિવંશભાઈ બચ્ચન. जीवन में मधु का प्याला था, हमने तन मन दे डाला था, जो टूट गया सो टूट गया. मदिरा लय का आंगन देखो कितने प्याले हिल जाते हैं, गिर मिट्टी में मिल जाते हैं, पर बोलो टूटे प्यालों पर कब मदिरा लय पछताता है. जो बीत गई सो बात गई. मृद मिट्टी के बने हुए मधुबट टूटा ही करते हैं, तब जीवन लेकर आए हैं प्याले टूटा ही करते हैं. वह कच्चे पीने वाले हैं जिनकी ममता घट प्यालों पर, जो सच्चे पीने वाले, जो सच्चा पीने वाला है कब रोता है चिल्लाता है. जो बीत गई सो बाट गई. મારા શિષ્ય છે જગદીશ ત્રિવેદી, એણે મધુશાલાનું સમશ્લોકી ભાષાંતર કર્યું ગુજરાતીમાં. એ અમિતાભને ભેટ આપવાનું હતું, મારે મળવાનું. અમે મળ્યા. આમ તો સાહેબ એને આપવાનું હતું ભેટો, મને તો આજે કે તમે આવો સાહેબ તો હાલ. વળી દૂરદર્શનવાળા અમારા મિત્રો કે સાહેબ તમને મુલાકાત કરાવી, એટલે અમે અહીંયા મળ્યા. પણ એને હરિવંશભાઈ ઉપર બોલવાનું મારું રાખ્યું મધુશાલાના વિમોચનમાં, એટલે મને અને પ્રિય પંક્તિઓ છે મારે. તો સમાપન હું આ કરી દઉં. અને બહુ સાહિત્યિક વર્ગ છે, શોખીન સાહિત્યના, એટલે પૂરી નજમ બોલી જાઉં. कहाँ तक दफा उसने वालों से सहते, जवानी जो रहती तो फिर हम न रहते, नशे मन न जलता निशानी तो रहती, हमारा था क्या कुछ कहते न कहते, कोई लक्ष्य और कोई दीवार समझा, सदियां हुई हमको चुप रहते रहते, जमाना बड़े गौर से सुन रहा था, हम ही सो गए दास्तां कहते. કહેતે કહેતે તેમણે આપણને સૌને બહુ અદ્ભુત રીતે જગાડ્યા છે. અને આજે તો આમ થોડે દિવસે દીવો કરવો પડે એવી સ્થિતિ છે. એમાં એમણે જે અજવાળું પાથર્યું છે એના માટે કોઈ શબ્દો નથી. એમણે જે હમણાં જ પેપર ફોડી નાખ્યું છે એને રિપીટ કરી દઉં. આવતા મહિનાના પહેલા રવિવારે 1 ડિસેમ્બરે એમના જ શિષ્ય, આપણા એવા જ અત્યારના વરિષ્ઠ હાસ્ય સર્જક અને હાસ્ય પ્રદર્શક એવા શ્રી ડૉક્ટર જગદીશ ત્રિવેદી આપણને હરિવંશરાય બચ્ચનની મધુશાલા વિશે વાત કરશે. તો સૌને એમાં પધારવા આમંત્રણ છે. એ ત્રિવેદી છે એટલે 3 વેદ તો એની જોડે હોય જ. એણે પહેલાં પોતાના દાદા, આપણા બહુ લોકપ્રિય નવલકથાકાર દેવશંકર મહેતા વિશે, પછી શાહબુદ્દીનભાઈ વિશે, અને અત્યારે પાછું ગુજરાતી હાસ્ય ઉપર એમનું 3જું અને અંતિમ PhD ચાલી રહ્યું છે.
તો એવા જ સુરેન્દ્રનગરના ડૉક્ટર જગદીશ ત્રિવેદી આવતા મહિનાના 1 ડિસેમ્બરના રવિવારે સવારે 9:30 વાગે હરિવંશરાય બચ્ચનના મધુશાલા વિશે કે જેનું સમશ્લોકી એમણે ભાવાનુવાદ તો કર્યો છે અને પોતાના અવાજમાં બહુ સરસ રીતે સંગીત મળ્યું એવી એની સીડી પણ બનાવી. આપણે ત્યાં આ સમય કરવટ બદલે છે એટલે જે શબ્દ છે એ શબ્દ હવે પુસ્તકથી અમે ઉમાશંકર જોશીએ તો કવિતાને કાનની કળા કહ્યું છે, એને કાનથી વાંચો એમ લખ્યું છે. તો શબ્દને આપણે કાનથી પકડવાનો છે એના અનેક અર્થો સાથે. આપણે ત્યાં એક પરંપરા ઓછી છે, પરદેશમાં તો એવી બહુ જ છે. તો આપણે ત્યાં પણ શાહબુદ્દીનભાઈ અમારો એક ઘર દીવડો એવો છે કે જેણે આ ટોકિંગ બુક નામની એક સીડી બનાવી છે કે જેમાં નાની નાની વાર્તાઓ, નાની નાની લઘુકથાઓ, એમણે 21 ગુજરાતી લઘુકથાઓ, લઘુ વાર્તાઓની એક સીડી બનાવી છે. હવે વાર્તાઓ આપણને સાંભળવાનું સુખ ઓછું થતું જાય છે કારણ કે એવી દાદીમાં હવે આપણી વચ્ચેથી જતી ગઈ છે. તો એની વચ્ચે એવી સરસ વાર્તાઓ આપણને જેને આપી છે અમારા નડિયાદના ઘરદીવડા ડૉક્ટર નિકુંજ યાજ્ઞિક, ડૉક્ટર હાર્દિક નિકુંજ યાજ્ઞિક. તો હાર્દિકને વિનંતી કરું કે પોતાની એ સીડીનું વિમોચન અત્યારે જ કરાવીએ આપણે શાહબુદ્દીનભાઈના હાથે. સ્વરચિત અને સ્વપઠિત આવી રીતે ગુજરાતી ભાષામાં પહેલી વખત આવી સીડી બહાર પડી રહી છે. ટોકિંગ, હા.